આજે ધન્વંતરી જયંતીના દિને જામનગરની ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીને ઇન્સ્ટિટ્યૂટ ઓફ નેશનલ ઇન્ટરેસ્ટ એટલે કે INI નો દરજ્જો આપવાની ઘોષણા વડાપ્રધાન મોદીએ કરી હતી. ધન્વંતરી ઓડિટોરિયમમાં યોજાયેલ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદીએ આયુર્વેદ ક્ષેત્રની પ્રથમ રાષ્ટ્રીય કક્ષાની સ્વાયત્ત સંસ્થા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટીચિંગ એન્ડ રિસર્ચ ઇન આયુર્વેદનું ઓનલાઈન લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, આયુષ મંત્રી શ્રીપાદ યેસો નાયક, આયુષ સચિવ પદ્મશ્રી વૈદ્ય રાજેશ કોટેચા, સાંસદ પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી RC ફળદુ, રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજ જબ ઇન દો મહત્વપૂર્ણ સ્થાનો સંસ્થાનો કા કદ બડા હૈ તો મેરા એક આગ્રહ ભી હૈ. દેશ કે પ્રીમિયમ આયુર્વેદિક સંસ્થાન હોને કે કારણ અબ આપ ઓર આપ સબ પર એસે પાઠ્યક્રમ તૈયાર કરને કી જિમ્મેદારી હૈ જો ઇન્ટરનેશનલ પ્રેક્ટિસિસ કે અનુકૂળ ઓર વૈજ્ઞાનિક માનકો કે અનુરૂપ હો. મેં શિક્ષા મંત્રાલય ઓર UGC કો ભી આગ્રહ સે કહુંગા કે આયુર્ભૌતિકી ઓર આયુર્રસાયન શાસ્ત્ર જૈસે વિષયો કો લેકર નઈ સંભાવનાઓ કે સાથ કામ કિયા જાય. ફિર સે આજ ગુજરાત મે એક નઈ ભેટ મિલી હૈ. આજ ધનતેરસ હૈ, ભગવાન ધન્વંતરી કા એક જયંતી હૈ ઓર પ્રધાનમંત્રી ને હમારી આયુર્વેદિક યુનિવર્સિટી કો નેશનલ ઇમ્પોર્ટન્સ ઇન્સ્ટિટ્યૂટ કે નામક ઉનકો ઘોષિત કિયા હૈ. સેન્ટ્રલ ગવર્નમેન્ટ ને એક બડી ભેટ દી હૈ. આને વાલે દિન આયુર્વેદ કી બહોત બડા મહત્વ રહેગા ઓર કોરોના કે સંક્રમણ મે ભી ઇમ્યુનિટી કો બૂસ્ટ કરને કે લિયે આયુર્વેદ કા મહત્વ હમ સબ જાનતે હૈ. તો ઇસ પ્રધાનમંત્રી જી કી ઘોષણા સે ગુજરાત મે ફાર્માસ્યુટિકલ ક્ષેત્ર મે ઓર આયુર્વેદ ક્ષેત્ર મે સમગ્ર દુનિયા મે વિશ્વ મે હમે બહોત બડા સ્થાન મિલેગા ઓર ગુજરાત ઉસમે આગે ઓર કામ કરેંગે. જીસ તરહ સે એમ્સ હૈ ઓર IIM હૈ ઇસી તરહ સે યે ઇતની બડી ઇન્સ્ટિટ્યૂટ મિલ રહી હૈ તો રોજગારી કી ભી કાફી હૈ. હા, ઉસમે સે સભી લોગો કો આને વાલે દિન મે કામ કરને કે લિયે ઓર એમ્પ્લોયમેન્ટ કે લિયે, રોજગાર કે લિયે, કિસાનો કે લિયે, સબ કે લિયે લાભ હોગા. દક્ષિણ ગુજરાત કો જીસ તરહ સે સ્ટેચ્યુ ઓફ યુનિટી મિલા ઇસી તરહ સે સૌરાષ્ટ્ર કો ભી યે એક બડી ભેટ કહી હૈ. એ તો હૈ, અલગ અલગ સબકા મહત્વ હૈ ઓર ઇસકા ભી એક બડા મહત્વ જામનગર કો પ્રાપ્ત હુઆ હૈ. જામનગરમાં પોલીસે ભૂમાફિયા જયેશ પટેલ સહિત કુલ 14 લોકો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે, જે પૈકી 11 આરોપીઓની ધરપકડ અને રિમાન્ડ પછી હાલ જેલ હવાલે છે. જે પૈકીના 3 આરોપી પ્રફુલભાઈ પોપટ, જીગર ઉર્ફે જીમી આડતિયા તથા વકીલ માન સાતાએ જામીન અરજી કરી હતી. રાજકોટની સ્પેશિયલ કોર્ટે આ 3 આરોપીઓની જામીન અરજી નામંજૂર કરી છે. જામનગરમાં PPP ધોરણે CNG સિટી બસ સેવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જે અંતર્ગત આજે પ્રથમ તબક્કામાં નવી 4 CNG સિટી બસ શરૂ કરવામાં આવી છે. સાંસદ પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી RC ફળદુ, રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, મેયર હસમુખભાઈ જેઠવા વગેરે હોદ્દેદારોએ લીલી ઝંડી બતાવી CNG બસોને પ્રસ્થાન કરાવ્યું હતું. જામનગરમાં દિવાળીના તહેવાર ઉપર પણ કોરોનાનું કાળચક્ર તેની રોજિંદી રફતારમાં ફરી રહ્યું છે. જામનગરમાં શહેરમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 3 દર્દીઓના મૃત્યુ થયા છે. જામનગર શહેરમાં આજે કોરોનાના નવા 14 કેસ સહિત જિલ્લામાં કુલ 23 કેસ નોંધાયા છે.